विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणे नमो महावदन्याय कृष्ण प्रेमा प्रदायते कृष्णाय कृष्ण चैतन्य नामने गौरत्वसी नमः। नमो ब्रह्मण्य देवाय गो ब्राह्मण हिताय च जगदधीताय कृष्णाय गोविंददाय नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्त वृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। जय श्री कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। धन्यवाद प्रभु जी। हरे कृष्ण। जय श्री कृष्ण सर्वे ने। तो ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 15 જેનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ અથવા તો સર્વોચ્ચ વ્યક્તિ યોગ। હવે આ અધ્યાય પહેલા આપણે બે ત્રણ ચીજની કલ્પના કરીએ અથવા ઇમેજિનેશન કરીએ કે કેવી રીતે કરવાની છે। સૌથી પહેલા તો આપણે છે ને માની લો આપણે રણમાં જઈએ, જેમ કે ડેઝર્ટ। હવે ડેઝર્ટમાં આપણે એકદમ ભર તડકે ગયા હોઈએ અને તડકો ને એવો તાપ સારો હોય, ગરમી બી સારી હોય, ત્યારે આપણે રણમાં ઊંટ ઉપર હોઈએ, રણમાં એકદમ ચાલતા હોઈએ ક્યાંય બી હોય અને સૂરજનો પ્રકાશ ને બધું હોય, ત્યારે આપણે ચાલતા ચાલતા આપણને શું ક્યાંય કેમ દેખાય કે પાણીનું ઓલું ખાબોચિયું છે અથવા પાણીનું નાનકડું ઓલું છે। આપણે સૌ જાણીએ છીએ કે રણમાં પાણી એટલું હોય નહીં, તેમ છતાં આપણને પ્રકાશમાં ને બધામાં શું રણમાં થોડીક દૂર આપણને એ પાણીનું ખાબોચિયું નહીં દેખાય। એટલે આપણે શું કરીએ, એ પાણીને જોવા જઈએ। હવે પાણીને જોવા જઈએ ત્યારે આપણે જોઈએ તો પાકું કંઈ હોય નહીં, એટલે કે આપણને ભ્રમ થાય છે એક જાતનો કે ભાઈ ત્યાં દેખાય છે પણ એકચ્યુઅલમાં હોતું નથી। આવો જ એક ભ્રમ જેમ કે સીતા મૈયાને બી થયો હતો જ્યારે એ લોકો વનવાસ ગયા હતા, રામ ભગવાન અને સીતાજી વનવાસમાં હતા ત્યારે હિરણને જોવે છે અને એને ભ્રમ થાય છે કે સોનેરી મૃગ ત્યાં ગયો, હવે એને પકડવા માટે પછી રામ ભગવાન ની જાય છે। તો આવા ક્યારેક ક્યારેક આપણને ભ્રમ અને આભાસ થાય, તો આપણે એ રીતે આપણે પેલા અત્યારે ઇમેજિન કરવાનું છે કે એ છે આ। હવે આ બીજી એક કલ્પના આપણે એ કરવાની છે કે જેમ કે આપણે કોઈ મોટું ઝાડ હોય અથવા વૃક્ષ હોય, હવે વૃક્ષને કોઈ દી મૂળિયા ને બધું નીચે હોય, કોઈ દી એવું વૃક્ષ હોય છે કે જેના મૂળિયા ઉપર હોય, ડાળીઓ ની બધી જે છે ઉપર વધે નીચે વધે અને બધા અલગ અલગ પાંદડા ને બધું હોય, તો આવું કોઈ વૃક્ષ હોય નહીં। પણ આપણે શું છે કલ્પના કરવાની છે કે આવું એક વૃક્ષ છે કે જેના મૂળિયા ઉપર છે અને ડાળીઓ ને બધી નીચે છે અને પાંદડા ને બધા ફેલાયેલા છે ને ડાળીઓ ઉપર વધે છે નીચે વધે છે એવી રીતે, અને એનું મૂળ ઉપરની તરફ છે। તો હવે આવી ટાઈપનું વૃક્ષ આપણે કેવી રીતે જોઈ શકીએ અથવા કલ્પી શકીએ? જેમ કે રણમાં આપણને જઈએ છીએ તો મૃગજળ તરીકે આવી રીતે આપણે ઘણીવાર આવી અનુભૂતિ કરીએ છીએ। આપણે જેમ કે ગુજરાતમાં સરસ મજાનું ડેઝર્ટ ને રણ ઓફ કચ્છની છે તો ત્યાં ફરવા જઈએ તો આપણને આવી અનુભૂતિ થાય છે। તો હવે આવું ઊંધું વૃક્ષને આપણે કેવી રીતે જોઈ શકીએ અથવા કેવી રીતે આપણે અનુભૂતિ થાય? તો આપણે છે ને એક માની લો ઝાડની નીચે ઉભા હોઈએ અથવા થડની નીચે ત્યાં ઉભા છીએ આપણે એના છાયાને એની નીચે, અને આપણી આગળમાં મોટું આપણે જળાશય ને બધું છે, જસ્ટ એક આપણે ઇમેજિન કરી લે કે એક મોટી નદી વહે છે આપણી સામેથી જ, વૃક્ષની સામેથી જ। હવે એ જે નદી ઝાડ જે છે એનો પડછાયો છે ને એ નદીમાં પડતો હોય, તો આપણે આમ જરાક આમ ડોક્યું કરીને જોઈએ તો આપણે જોઈ શકીએ કે આવું આપણને ઊંધું વૃક્ષ એનો એકદમ એક્ઝેક્ટલી પ્રતિબિંબ પડતું હોય, જેને આપણે કહીએ કે ઇન્વર્ટેડ ઇમેજ લાઇટની ભાષામાં। તો આપણે ઇન્વર્ટેડ ઇમેજ આપણી આખી વૃક્ષની એમાં જોઈ શકીએ, અને જોયું થાય કે આપણે ઇવન આપણો પોતાનો બી ફોટો એમાં દેખાય, વૃક્ષ આખું ઊંધું દેખાય આપણને, ડાળીઓ ને બધું નીચે દેખાય અને પાંદડા ને બધું દેખાય। તો આવી રીતે આપણે અનુભૂતિ એવી કરી શકીએ છીએ। પેલા આપણે ઇમેજિન કરવાનું છે, અને જો આપણે અનુભૂતિ કરવી તો આ રીતે આપણે ક્યારેક એક્સપેરિમેન્ટ કરવો હોય તો આપણે કરી શકીએ છીએ આપણે ઊંધું વૃક્ષ જોવા માટે। તો હવે આને જ આપણે ઇમેજિન કરીને આપણે આગળ વધીએ।
કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને પહેલા શ્લોકમાં એ જ કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. આ અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂઆત થઈ છે. આમાં કોઈ અર્જુનનો પ્રશ્ન આવતો નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે, એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઇમેજિન કરવાનું કહે છે કે એમ કહેવાય છે કે, અને પછી આગલા શ્લોકમાં બી એમ કહેશે કે આવું શાશ્વત રીતે કોઈ વૃક્ષ છે નહીં. આપણે જસ્ટ ખાલી કલ્પનાવાનું છે, કલ્પના કરવાની છે અને ઇમેજિન કરવાનું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. એટલે અહીંયા આપ સૌ ઇમેજિન કરી શકો છો કે ભાઈ અહીંયા બ્રહ્માજીનો ફોટો છે અને બાકી બધા ડાળીઓ પાંદડા ને બધું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ વૃક્ષ આપણને પેલા કલ્પના કરવાનું કહે છે અને પછી સાથે કમ્પેરિઝન બી કરવાનું કહે છે કે જેનું મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ બધી તરફ એમ ફેલાયેલી છે, અને તેના જે પાંદડા છે એક એક પાંદડું ભગવાન શ્રી કૃષ્ણના કહેવાના પ્રમાણે એ વેદ મંત્રોને રિપ્રેઝન્ટ કરે છે. અને પછી આપણને શું કહે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. એટલે કે વૃક્ષને જાણવું એટલે કેવી રીતે જાણવું, એટલે કે એક એક જો પાંદડાને બધાને આપણે જાણી લઈએ તો આપણે વેદોનો બી જ્ઞાતા થઈ જઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કલ્પના કરવાનું કહે છે, કલ્પના કરીને એવી રીતે જાણવાનું કહે છે, એ જાણીને એની અનુભૂતિ કરવાનું કહે છે, અને એ રીતે જો આપણે જાણી લઈએ, અનુભૂતિ કરી લઈએ તો આપણે પણ વેદોના જ્ઞાતા થઈ જઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં આપણને સમજાવે છે. હવે આગળના શ્લોકમાં ઓર આ કલ્પનાને આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તો આ જસ્ટ એક આપણે એવી ટાઈપનું એક ઇમેજિન છે. આપણે અહીંયા મારી લે ઉભા હોય છે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનો ફોટો છે એ રીતે, અને આપણે આ જે છે અહીંયા સામે નદી જે છે, પાણી છે. હવે અહીંયા જ આપણે ઇન્વર્ટેડ ઇમેજ બધી નીચે એ રીતે જોઈ શકીએ. હવે આ જે પાણી જે છે, નદી છે, એ પણ શેને રિપ્રેઝન્ટ કરે છે ખબર છે આપણે? એ આપણે ભવસાગરને રિપ્રેઝન્ટ કરે છે. એ પણ આપણે આગલા શ્લોકોમાં બધું ક્લિયર થશે કે આપણે આને કેવી રીતે પાર કરવાનો છે. એટલે આપણે શું કરીએ છીએ અત્યારે ઝાડમાં ને બધામાં આપણે ઊંધે માથે લટકાયેલા છીએ અને ઉપરથી આપણે પડેલા છીએ, કારણ કે આપણા મૂળિયા બધા ઉપર છે, જે પ્રમાણે ભગવાને કલ્પના કરવાનું કીધું ત્યાંથી જ આપણે બધા આવેલા છીએ, અને એ મૂળિયામાંથી આવેલા અને આપણે અહીંયા પડેલા છીએ નીચે, અને આ ડાળીઓમાં આપણે અટકાયેલા છીએ, ઊંધામાંથી આપણે પડેલા છીએ. હવે અહીંયાથી આપણે આખો જે ભવસાગર જે છે એને પાર કરીને આપણે પાછું ભગવાન તરફ પહોંચવાનું છે. અને આ ભવસાગર શેનો બનેલો છે? તો કે અનંત ઈચ્છાઓનો બધો બનેલો છે. એટલે કે આપણી ઈચ્છાઓને બધાને આપણે કાબુમાં રાખી એને આપણે પાર કરવાનું છે અને તરફ આપણે પ્રયાણ કરવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી ચીજ કલ્પના કરવાનું કહે છે. તો આ જસ્ટ એકનો પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન છે. આપણે અહીંયા ઊંધા માથે લટકીએ છીએ. આ રીતે નદીમાંનું વૃક્ષનું પ્રતિબિંબ પડે તો આપણને ડેફિનેટલી ઉલટું વૃક્ષ દેખાઈ શકે, ઊંધું વૃક્ષ દેખાઈ શકે, જેના મૂળિયા નીચે હોય અને ડાળીઓને બધું ઉપરની તરફ, મૂળિયા ઉપરની તરફ હોય અને ડાળીઓને બધું આપણને એ રીતે દેખાય. અને આ ડેફિનેટલી ભવસાગર રિપ્રેઝન્ટ કરે છે કે આપણે માની લો આ છે આપણું ભગવાનનું ધામ, અને આ ભગવાનનું ધામને આપણે અહીંયાથી ભવસાગરમાંથી આપણે ક્લિયર કરવાનો છે, પાર કરવાનો છે, અને એને પાર કરીને આપણે ભગવાનની તરફ આપણે પ્રયાણ કરવાનું છે અથવા ભગવાન તરફ પહોંચવાનું છે. અને એટલે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્તિ પામવા માટે આપણે ભગવાનની પાસે પહોંચવાની જરૂર છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે, ઓકે, આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ જગતમાં કરી શકાતી નથી. એટલે કે એકચ્યુઅલમાં આવો વૃક્ષ છે નહીં. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને હવે સમજાવે છે ત્રીજા અને ચોથા શ્લોકમાં. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે આ વૃક્ષ અનાદિકાળથી ચાલ્યું આવે છે, અને એનો જે શરૂઆત કયો, મિડલ પોર્શન કયો કે અંત ક્યાં છે એ કોઈ જાણી શકતું નથી. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. હવે આ દ્વારા આપણને છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને જીવનનું લક્ષ્ય કહે છે કે આપણા જીવનનું લક્ષ્ય શું છે, અને એ લક્ષ્યને પાર કરવા માટે આપણે શું કરવું જોઈએ, કે શું કરવાનું છે. આપણે લક્ષ્ય આપણું છે ભગવાન તરફ પહોંચવાનું, ભગવાન પાસે જવાનું, બેક ટુ ગોડ હેડ, એવી રીતે. અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવાનું છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કટ આપણને કહે છે. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું છે. એટલે કે એક ઝાટકે, જેમ આપણે ફોટામાં જોઈ શકો છો કે એવું ઝાડને આખું કાપી નાખવાનું છે આપણે, કારણ કે એ ઝાડને બધું જે છે ભૌતિક દુનિયામાં આપણે બધા ફસાયેલા છે, આપણા ઇન્દ્રિય વિષયો અને સુખના શરીર સુખ માટે આપણે, તો એને આપણે કાપવાનું છે. આપણે અહીંયા એક સરસ મજાનું આપણે દ્રષ્ટાંત આપું છું કે મહાત્મા ગાંધીજી છે ને, ભગવદ્ ગીતા ઉપર એક બહુ સરસ ભાષ્ય લખેલું છે, અને એનો
ભાષ્યનું નામ આપેલું છે અનાસક્તિ યોગ. હવે એ અનાસક્તિ યોગમાં એમણે લખેલું છે કે જો આખી ભગવદ્ ગીતાને ફક્ત એક શબ્દમાં જો વર્ણવી હોય અથવા એક શબ્દમાં એનું આપણે પ્રેઝન્ટેશન આપવું હોય તો એ શબ્દ કયો, તો મહાત્મા ગાંધીજીએ કીધેલું છે કે એ શબ્દ છે અસંગ. હવે અસંગ આપણે કેળવવાનો છે. અસંગ કોની સાથે કેળવવાનો છે? તો કે આપણી ભૌતિક દુનિયા સાથે આપણે અસંગ કેળવવાનો છે. કોનો અસંગ કેળવવાનો છે? તો કે આપણી ઇન્દ્રિયો અને શરીર સુખ માટે જે બધી આપણી ઈચ્છાઓ થાય છે એનો આપણે અસંગ કેળવવાનો છે ભૌતિક દુનિયા સાથે. એટલે આ એક શબ્દમાં મહાત્મા ગાંધી આખી ચીજને ડિસ્ક્રાઇબ કરવાનું કીધું છે અનાસક્તિ યોગમાં. એમની જે ભાષ્ય છે ભગવદ્ ગીતા ઉપર આપ ક્યારેક એ વાંચજો, એમાં બહુ સરસ રીતે અલગ અલગ ચેપ્ટર ઉપર ઘણી બધી ચીજો એમાં સરસ રીતે ડિસ્ક્રાઇબ કરેલી છે. તો આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણે શું કરવાનું છે એ પણ આપણને અહીંયા કહે છે. ત્યાર પછી તેણે એવા સ્થાનની, હવે આપણા જીવનનું લક્ષ્ય આપણે કેવી રીતે પામવું એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને તે જ વિસ્તાર પણ થાય છે. એટલે અનાદિકાળથી આ બધી વસ્તુઓ જે સર્જિત થયેલી છે આપણે જાણીએ છીએ અને થવાની છે, પણ આપણે આ બધામાં ફસાવાનું નથી. આપણું લક્ષ્ય છે ભગવાનની પ્રાપ્તિ માટે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે એવા સ્થાનની શોધ કરવાની છે કે એ સ્થાન કયું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણનું વૈકુંઠ લોક અથવા આપણે કૃષ્ણલોક, ત્યાં આપણે પહોંચવાનું છે. અને ત્યાં ગયા પછી આપણે ફરીથી પાછું આ મૃત્યુ લોકમાં આવવાની જરૂર નથી. ઇવન ભગવાન પણ આપણને મોકલવાના નથી, કારણ કે ભગવાન આગલા અધ્યાયમાં કીધેલું છે કે જે ત્યાં પહોંચી જાય છે એ ફરીથી પાછો આ મૃત્યુ લોકમાં આવતો નથી. અને ત્યાં રહીને આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે બધી આવતી ડિફિકલ્ટી ને પ્રોબ્લેમ્સ બધા છે એમાંથી આપણને સદાકાળ માટે મુક્તિ મળી જાય છે, મોક્ષ મળી જાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચીજ વર્ણવે છે અહીંયા ત્રીજા અને ચોથા શ્લોકમાં. આપણા જીવનનું લક્ષ્ય આપણને બતાવે છે અને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું જોઈએ એ પણ આપણને બતાવે છે. હવે આપણે ડેફિનેટલી આપણે જ્યારે આપણું લક્ષ્ય જોઈ ગયા છે કે ભાઈ આપણે ક્યાં પહોંચવાનું છે, તો આપણે શું છે આજે ભૌતિક દુનિયામાં રહેવાથી બી આપણે ઘણીવાર સ્થળાંતર કરીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છીએ, એક ઘરમાંથી બીજા ઘરમાં જઈએ છીએ. તો આપણે પણ ક્યારેક કોઈક આપણા નોકરી કે આપણા વ્યવસાય માટે આપણે જવું પડે કે કોઈ બીજા કારણસર જવું પડે, સારા ઘરમાં આપણે શિફ્ટ થવું એટલા માટે જઈએ, ઘણીવાર આપણે સિટી ચેન્જ કરીએ, અનેક કારણ હોય. તો ક્યાંય બી આપણે નવું ઘરને આપણે લઈએ તો આપણે પેલા શું ઘરનું આપણે આખી ચીજનું રિસર્ચ કરીએ, બધું કરીએ કે ભાઈ ઘર કયા એરિયામાં આવેલું છે, ત્યાંથી સ્કૂલ કેટલી દૂર, ઓફિસ કેટલી દૂર, આજુબાજુનો એન્વાયરમેન્ટ કેટલો છે, આડોશ પાડોશ એવો છે, બાકી માર્કેટ પ્લેસ કેવી છે, આજુબાજુમાં કોઈ એન્ટરટેનમેન્ટ સેન્ટર છે કે નહીં, એ બધું આપણે સરસ મજાનું રિસર્ચ કરીએ. તો અહીંયા પણ આપણે શું છે જે આપણે ધામ ઉપર પહોંચવાનું છે એની પણ ડિટેલ આપણે થોડી ઘણી મેળવવી જોઈએ કે આપણે જે ધામ ઉપર ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પહોંચવાનું છે એ ધામ કેવું છે એકવાર આપણે જાણીએ તો સી એના માટે. તો આ જે આપણે અહીંયા છે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત વચ્ચેનો ફરક બે વચ્ચે ડિફરન્સ શું છે એ આપણે થોડુંક સમજી લઈએ. સૌથી પહેલા તો શું છે, આધ્યાત્મિક વિશ્વ એક કાયમી છે, એટલે કે પરમાનન્ટ છે, ઇટરનલ છે. અને જે આ ભૌતિક જગત જેમાં આપણે રહીએ છીએ એ આપણને દેખાય છે, વાસ્તવિક છે, બરાબર છે, કારણ કે આધ્યાત્મિક વિશ્વ જે છે આપણને દેખાતું નથી, એ આપણે કાલ્પનિક છે, કારણ કે ત્યાં જે જાય છે ફરીથી પાછું આવતું નથી, એટલે આપણને આવીને ત્યાંના કોઈ રિપોર્ટ તો આપે નહીં કે ત્યાં આવી છે, આમ છે, આમ બધું સગવડ ને બધું છે. એટલે આપણે કાલ્પનિક કરવાનું છે, પણ એ કાયમી છે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં એક શ્લોકમાં કીધું હતું કે જ્યારે પ્રલય અને પ્રસ્થાન થાય છે, પાછું થાય છે, ત્યારે પણ એ લોકનું કદી નાશ થતો નથી, એ રીતે આપણને સમજાવ્યું હતું ગયા અધ્યાયમાં જ એક શ્લોક હતો. તેવી જ રીતે આ ભૌતિક જગત આપણને દેખાય છે એટલે વાસ્તવિક છે, પરંતુ અસ્થાયી છે. આનો પણ પ્રલય થાય છે અને પુનર્જન્મ બી થાય છે. અને આધ્યાત્મિક વિશ્વમાં હંમેશા સાચો પ્રેમ છે. સાચો પ્રેમ હંમેશા કોની સાથે થાય તો કે ભગવાન સાથે થાય. ભગવાનની સાથે જ આપણને પ્રીતિ લાગે. ભૌતિક જગતમાં બધી આ જાતની વાસના છે આપણે કહી શકીએ. હવે ડેફિનેટલી આધ્યાત્મિક જગતમાં સાચું સુખ છે, એટલે કે આપણને પરમાનન્ટ સુખ મળે છે, ક્ષણભંગુર સુખ નથી. જે આપણે જોઈ શકીએ છીએ કે ભૌતિક જગતમાં આપણે જે ટેમ્પરરી જે સુખ મળે છે એ ક્ષણભંગુર છે અને ફરીથી પાછું આપણને બીજી ચીજ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લાગે છે અને એના માટે આપણે એને પાછળ દોડાભાગી કરીએ છીએ. તો એટલે બધા જે સુખ મળે છે આપણને એ ક્ષણિક છે, પરમાનન્ટ કોઈ સુખ છે નહીં આપણને. અને ડેફિનેટલી જે પ્રમાણે પ્રેમ, સાચો પ્રેમ ભગવાન સાથે થાય છે, તો ડેફિનેટલી જે સંબંધ બી છે એ બધા સંબંધો આપણને આધ્યાત્મિક દુનિયામાં સાચો આપણો ભગવાન સાથે સંબંધ જોડાય છે. અને અહીંયાના જગતમાં આપણે જોઈએ છીએ તો બધા આપણને કામ ચલાઉ સંબંધો છે. કામ પૈતું એટલે પછી ટાટા બાય બાય, અથવા તો થોડું ઘણું સંબંધ હોય
પછી ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એ પણ ભૂલી જવાય આપણે. જેમ કે ને કે ભાઈ આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ એવી ટાઈપનું કે ભાઈ ઘણા વખત જોયા ન હોય, ઘણા વખત કામ ન પડ્યું હોય, મોબાઈલ ચેન્જ કરી લીધો હોય, કોન્ટેક્ટ વયો ગયો હોય, ભૂલાઈ ગયું, ચાલો પતી ગયું. એવી રીતે અહીંયા જે બધા કામ હોય તો તરત આપણે એનો મોબાઈલ નંબર એ બધું ગોતવાની કોશિશ કરીએ, પણ કામ ન હોય તો ભાઈ ચાલ ને મોબાઈલ ગયો, નંબર ગયો, મારે શું કરવું છે હવે. એવી રીતે કામ ચલાવ સંબંધ બધા હોય છે. એટલે કે કામ પોતાના સ્વાર્થી સંબંધો આપણે કહી શકીએ. અને ડેફિનેટલી ત્યાં કોઈ જાતની ઉદાસ નથી. ઉદાસ સુકામે નથી, કારણ કે ત્યાં સાચો પ્રેમ છે અને સાચો સંબંધ છે. એટલા માટે ડેફિનેટલી કોઈ જાતની કોઈ ત્યાં ઉદાસી છે નહીં. અને અહીંયા માત્ર ઉદાસી જ છે કે ભાઈ મારું કામ પડ્યું હતું ને એટલે મને આમ કર્યું, હવે કામ પતી ગયું ને એટલે બધું વયો ગયો. એવી રીતે આપણે હંમેશા ઉદાસ ને ઉદાસ જ રહીએ છીએ કે ભાઈ આ આમ કરી લીધું, ઓલા આમ કરી લીધું, મને અત્યારે યાદ ન કર્યું, આ પ્રસંગ પર મને ન બોલાવી, તો કંઈક ને કંઈક આપણી ઉદાસી હોય જ છે. અને જે 4 વાસ્તવિક સમસ્યાઓ છે એ ત્યાં આધ્યાત્મિક વિશ્વમાં છે નહીં, પણ ડેફિનેટલી આ ભૌતિક જગતમાં, એટલે કે 4 વાસ્તવિક સમસ્યા એટલે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આ જગતમાં હંમેશા રહેવાની છે. અને એના સિવાય એ ચાલવાનું જ નથી. એ પ્રોબ્લેમ હંમેશા જ રહેવાના છે આ ભૌતિક જગતમાં. તો આ જસ્ટ એક આપણે એપરન્ટલી ડિફરન્સ શું છે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત વિશે આપણે જાણી ગયા. હવે ડેફિનેટલી આપણે આપણા આગળ જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં શું કહે છે. જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગતથી રહિત છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી આપણી એલિજિબિલિટી ક્રાઇટેરિયા ને બધું દેખાડે છે. જેઓ શાશ્વત તત્વને જાણે છે. શાશ્વત તત્વ એટલે શું? તો કે આત્માને, એ આત્માને તત્વ. જેઓ દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. એટલે કે આ ભૌતિક દુનિયાના જે બધી કામ વાસનાઓ, આ ખોટા સંબંધો, આ જે છે અને આ જોવે, ઓલું જોવે, ઓલે આ બધું તેનાથી નિવૃત્ત થઈ ગયા છે. એટલે કે રિટાયરમેન્ટ ટાઈપનું લઈ લીધું છે. જેઓ સુખ દુઃખના દ્રંથથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે. આ બહુ વાઇટલ ચીજ છે. આપણે શરણાગતિ બી કેવી રીતે લેવી એ બધી ચીજ આપણે જાણવી જોઈએ. ભગવાનની પાસે શરણે કયા ભાવે જવું જોઈએ, શરણાગતિ લેવા પહેલા આપણે આપણામાં પોતે કેટલા ક્વોલિફિકેશન્સ ને ક્રાઇટેરિયા એસ્ટેબ્લિશ કરવા જોઈએ, તેઓ આ બધું જો જાણી લઈએ ત્યારે જઈને આપણે ભગવાન પાસે આપણે કમ્પ્લીટ આપણે હૃદયથી આપણે શરણાગતિ લઈ શકીએ છીએ. એનો દાખલો એક આપણી સામે છે. પહેલા અધ્યાયમાં જ્યારે અર્જુન શરણાગતિ લે છે ભગવાન શ્રી કૃષ્ણની, 7મા શ્લોકમાં કહે છે, હવે હું આપણે શરણે આવ્યું છું, આપણે ગુરુપદ સ્વીકારું આપું છું અને આપ મને પ્લીઝ મને સાચું જ્ઞાન પ્રદાન કરો. તો આવી ટાઈપથી આપણે જ્યારે કોઈ પણ આપણે ટોટલી શરણાગતિ મીન્સ એટલે કે એનો મતલબ શું છે કે ભાઈ આપણા હૃદયથી, મનથી, આપણી બુદ્ધિથી બધી રીતે આપણે એની શરણાગતિ લેવાની. એમની કે હાફ હાર્ટેડલી શરણાગતિ. કેવા ખાતર કહી દીધું, મનમાં કંઈક બીજું હોય. એ પોતે કંઈક કે આપણે ઉલટી બુદ્ધિ દોડાવીને વિચારે કે હવે આને મારે ખોટો કેમ પાડવો, આને ઉપર આમ કેમ કરવું, આને ઉપર એમ કેમ કરવું. એટલે કે બધામાં આપણે ડાઉટ ને સંશય કરવો. ડાઉટ ને સંશય કરવો થોડે ઘણો અંશે છે, જ્યાં સુધી આપણને કન્ફ્યુઝન ને ડાઉટ હોય ત્યાં સુધી. બાકી અધરવાઇઝ જે ચીજ આપણને નવી જાણવા મળતી હોય એના માટે આપણે એને સ્વીકારવી જોઈએ. અને જ્યારે એ આપણને ગુરુત્વ તરીકે આપણને પુરાવા બી આપતા હોય, કમ્પેરિઝન આપતા હોય, દાખલા બી આપતા હોય, પછી એમાં કોઈ જાતનો ડાઉટ કે સંશય ન હોવો જોઈએ. તો આ બધી ચીજ જે શિષ્યમાં બી એક ક્રાઇટેરિયા હોવા જોઈએ, તો એને કહી શકીએ કે સરસ રીતે આપણે શરણાગતિ લીધેલી કહેવાય. અને તેઓ પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધી જેનામાં ક્રાઇટેરિયા હોય છે તેઓ શાશ્વત પદને પામે છે. એટલે કે ઈ લેવલ સુધી પહોંચી શકે છે અને લેવલ પછી પોતાની ભક્તિ શરૂ કરે છે અને ત્યાર પછી એને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. પાછું મને કવર થઈ જાય છે. સોરી, ઓકે. હવે 6ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. ઓકે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ત્યાં તો ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત છે, ન તો એ વીજળી કે અગ્નિ દ્વારા. એટલે કે ના તો ત્યાં સૂર્યનો પ્રકાશ છે, ન ચંદ્રનો પ્રકાશ છે. નથી ત્યાં ઇલેક્ટ્રિસિટી કે નથી ત્યાં એર કન્ડિશન કે નથી ત્યાં કોઈ ફેન કે નથી ત્યાં કોઈ દીવાબત્તી કે કાંઈ કોઈ ટાઈપની અગ્નિ બી કાંઈ છે નહીં. તો હવે એ બધું પ્રકાશિત શેના દ્વારા થતું હશે? હવે આપણે 10મા અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યાં વિભૂતિ યોગમાં કે ભાઈ આ સૂર્ય અને પ્રકાશ, સૂર્યનો પ્રકાશ બી હું જ છું એ રીતે. તો હવે
જો પોતે સૂર્યનો સ્ત્રોત હોય તો હવે એનું જે ધામ હોય ત્યાં એને સૂર્યની કે એની શું જરૂર? કારણ કે પોતે તો એનો સ્ત્રોત છે, એટલે એનામાં પોતાનામાં જેટલું તેજ છે, એટલું અજવાળું છે કે એ બધાને પ્રકાશિત કરી શકે. અને ત્યાં જે બધી આત્માઓ રહે છે એ બધી આવી અલૌકિક અને દૈવી આત્માઓ રહે છે. તો એનું પોતાનું તેજ જ એટલું હોય છે. આપણે એક અધ્યાયમાં એક છેલ્લો શ્લોક જોયો હતો કે જેમાં આપણે એવું હતું કે હું દરેકના હૃદયમાં રહું છું અને જ્ઞાનના પ્રકાશ દ્વારા પ્રકાશિત કરું છું. તો એ બધી જે આત્માઓ છે જે બધી જ્ઞાની છે અને એના પોતાનામાં સેલ્ફ ઇલ્યુમિનેશન એટલે કે પોતાનામાં જેટલું તેજ છે ને પ્રકાશ અને તાપ છે કે એને સૂર્ય કે ચંદ્ર કોઈની કઈ જરૂર નથી. એમ નથી કે ત્યાં ટોટલી અંધારું છે, એને કોઈ જાતની ઇલેક્ટ્રિસિટીની જરૂર નથી, કોઈ જાતની અગ્નિની જરૂર નથી, કારણ કે પોતાનામાં જેટલું તેજ અને તાપ છે. સો ઇટ ઇઝ અ સેલ્ફ ઇલ્યુમિનેટેડ. તો આ રીતે આપણે એ રીતેનો મિનિંગ લેવાનો છે કે ભાઈ ત્યાં ભલે સૂર્ય કે ચંદ્રનો પ્રકાશ નથી, અગ્નિ કે વીજળી બી નથી, પણ બધી આત્મા પોતાના દ્વારા જ સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે અને પ્રકાશિત છે અને તેજિત છે. એટલે જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરાવ કદી પાછા આવતા નથી. ડેફિનેટલી આવે જ નહીં. કોણ આવે? મૂર્ખ હોય આવે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે આપણને, આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હવે આ શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણની એક બહુ સરસ લાગણી વ્યક્ત થાય છે, અથવા તો એના પ્રેમ વ્યક્ત થાય છે. આમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે આ બદ્ધ જગતમાં એટલે કે આ ભૌતિક જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનો પરમાત્માનો અંશ આપણા હૃદયમાં છે અને એમના દ્વારા જ આપણે જીવિત છીએ અને બધું આપણે ચાલે છે. હવે આને સમજવા માટે આપણે એક નાનકડું એક્ઝામ્પલ લઈએ. જેમ કે એક માતા હોય અને એનો એક પુત્ર હોય, નાનો હોય. એ આપણે એનો અંશ કહી શકીએ, કારણ કે એમાંથી જ આપણે નીકળેલા હોઈએ. તો હવે માતાને છે ને એના પુત્ર કે પુત્રી પ્રત્યે છે ને અનંત પ્રેમ હોય હંમેશા. નાનપણથી, બાળપણથી લઈને ઇવન મોટો થાય ને તો બી છે ને એની ચિંતા હંમેશા એને રહેતી હોય કે ભાઈ ક્યારે સ્કૂલેથી મોડો આવ્યો તો કેમ બેટા મોડો આવ્યો, ઓકે થાકી ગયો હોય કેમ બેટા થાકી ગયો છે, તે ખાધું પીધું કે નહીં, તે આમ કર્યું કે નહીં, તે તેમ કર્યું કે નહીં. ઇવન મોટો થઈને લગ્ન બી થઈ જાય, ઘરમાં વહુ બી આવી ગઈ અને બધા સાથે રહેતા હોય અને ક્યારેક બેટાને કંઈક એમ થાય, કેમ બેટા આજે તું જરાક તારો અપસેટ દેખાય છે, શું થયું છે તને? એટલી બધી કેર ને બધું કરતા હોય ને, અને માતા અને પુત્ર અથવા પુત્રી પ્રત્યે જે પ્રેમ હોય ને એમાં કોઈ જાતનો કોઈ સ્વાર્થ ન હોય. એક જાતનું આપણે કહી શકીએ કે ભગવાને એના સિમ્બોલિક પ્રેમને રિપ્રેઝન્ટ કરવા માટે છે ને માતાને બનાવેલી છે. કારણ કે માતાના એ પ્રેમમાં છે ને આપણે ભગવાનનો પ્રેમ જોઈ શકીએ છીએ, ભગવાનનો પ્રેમ આપણે અનુભવી શકીએ છીએ, એવી લાગણીની આપણને અનુભૂતિ થાય છે. ઇવન આપણે ઘણીવાર તો સારી એવી મોટી ઉંમર બી થઈ ગઈ હોય ને તો આપણે જયારે આપણી માતાના ખોળામાં જરાક માથું રાખીને બી બેસી જઈએ ને, આપણને એટલો સરસ આનંદ નહીં મળે ને, આપણને એમ લાગે કે ભાઈ મને કેટલું બધું મોટું સુખ મળી ગયું અને સરસ શાંતિ મળી ગઈ. તો આ રીતે આપણને એ રીતે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જ પ્રેમ અને લાગણી ભાવથી આપણને કહે છે કે મારા સનાતન અંશો છે. અને હવે પછી કહે છે કે બદ્ધ જીવનના કારણે તેઓ બધી જ ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. જેમ કે પોતાનો પુત્ર કે પુત્રી હોય ને, બહુ સ્ટ્રગલ કરતા હોય, બેટા થાકી ગયો હોય, બહુ માથાકૂટ કરસ, આટલી બધી માથાકૂટ કેમ થઈ રહી છે, જવા દેને, મૂકી દેને, જે છે એમાં સુખ માનને, શાંતિ માનને, એવું બધું આપણને ઘણીવાર આપણને સમજાવે આપણી માતા. આ બધામાં એનો પ્રેમ છલકાય છે, એની લાગણી છલકાય છે, એને કોઈ સ્વાર્થ નથી બધામાં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને સમજાવવા માટે કહે છે એ બધા મારા અંશો છે. એટલે આપણે બધા ભગવાનના જ પુત્ર પુત્રીઓ છીએ. અને આ બધા જીવનમાં કારણે તેઓ આપણે 6 ઇન્દ્રિયોથી કઠોર અહીંયા આવીને સંઘર્ષ કરી રહ્યા છે. અને 6 ઇન્દ્રિયમાં આપણે 5 જ્ઞાનેન્દ્રિય અને મનનો પણ સમાવેશ થાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો ઇનડાયરેક્ટલી આ મતલબ શું છે કે ભાઈ લોકો ભૌતિક દુનિયામાં આવી અને એટલો સંઘર્ષ ને બધું કરી રહ્યા છે કે એ લોકો મને ભૂલી ગયા છે. અને તેમ છતાં બી પોતે એની પ્રેમ અને લાગણી હંમેશા એના ઉપર રાખે જ છે ભગવાન. જે માતા એના પુત્રોને પુત્રી પ્રત્યે હંમેશા લાગણી રાખતા જ હોય એવી રીતે. અને એ લોકો જે સંઘર્ષ કરે છે એ સંઘર્ષ જોઈને બી એમને પાછી દયા બી આવે છે અને પ્રેમ અને લાગણી બી ઉદ્ભવે છે કે આ લોકો કેવી રીતે સંઘર્ષ કરી રહ્યા છે, શેના માટે સંઘર્ષ કરી રહ્યા છે, શું કામે આટલો સંઘર્ષ કરી રહ્યા છે, અંતે શું મળવાનું છે આ બધું કરીને. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને એની લાગણી અને પ્રેમ આપણે તરફ વ્યક્ત કરે છે. હવે 8મા શ્લોકમાં જોઈએ, જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને કોઈ કે કઈ ચેટ બોક્સમાં લખ્યું છે.
જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હવે અહીંયા આપણે એક અર્થની આપણે આત્માની જે છે માઇગ્રેશન પ્રોસેસ છે, જ્યારે દેહ મૃત્યુ પામે છે ત્યારે એ કેવી રીતે દેહ રૂપાંતર કરે છે અથવા એક શરીરમાંથી છોડીને બીજા દેહમાં અથવા બીજા શરીરમાં પ્રવેશ કરે છે, એની સાથે શું શું એ કેરી ફોરવર્ડ કરે છે, એ બધું છે. મેં તમને કીધું હતું ને કે આ બધા સવાલોના જવાબ 18મા અધ્યાય સુધી આપણે ચાલશે. તો એમાંનો એક શ્લોક છે કે ભાઈ આત્મા આપણી સાથે શું શું કેરી ફોરવર્ડ કરે છે. અને આ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન બી આપી છે. એ કમ્પેરિઝન આપણે સમજી લઈએ કે આપણે માની લો એક રોઝ ગાર્ડન કે હોય, ગુલાબનું ગાર્ડન છે, અને ગાર્ડન થી આપણે થોડાક છેટે હોઈએ, થોડાક દૂર ડિસ્ટન્સમાં આપણે ઊભા હોઈએ, અને એ ગાર્ડનમાંથી જે હવા આવતી હોય એ હવા છે ને આપણી પાસેથી બી પાસ થતી હોય માની લો, તો એ હવામાં જે છે ને આપણને સુગંધ આવે એક જાતની. એ ગુલાબનું ગાર્ડન છે આખું માનીએ તો બધા ગુલાબોની ફૂલની સુગંધ હોય, અને એ હવામાં એ સુગંધ આપણને અનુભવાય, આપણે એ સુગંધનો અહેસાસ કરી શકીએ. એટલે આપણને ઓલરેડી ખબર પડી જાય કે ભાઈ હા, થોડીક દૂર આપણું રોઝ ગાર્ડન છે એવી રીતે. તો એ જ કમ્પેરિઝન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે એ ગુલાબના ફૂલમાંથી શું છું, એ હવા તો ગુલાબને ટચ નથી કરી, પણ જસ્ટ એક ત્યાંથી પાસ થાય છે, હવા બધે જ છે એવી રીતે. તેમ છતાં બી ગુલાબમાંથી ફૂલની જે સુગંધ છે, સ્મેલ છે, એની કેરી ફોરવર્ડ કરી અને હવા આગળ ચાલે છે. તો આ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ કમ્પેરિઝન દ્વારા કે એક શરીર જ્યારે નાશ થાય છે ત્યારે આત્મા એને છોડીને જેમ હવાની જેમ હવા કન્ટિન્યુઅસ ચાલે છે, એવી રીતે એ છોડી અને બીજા દેહમાં સ્થળાંતર કરે છે અથવા દેહ રૂપાંતર કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, અને એની સાથે શું શું કેરી ફોરવર્ડ કરીને જાય છે, તો કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જગતમાં પોતાના જીવના જુદા જુદા ખ્યાલોને, એટલે કે મરતી વેળા જે એના મનમાં ખ્યાલો હોય એ શરીર રૂપી દેહમાં, અને એ બધા ખ્યાલોને આત્મા કેરી ફોરવર્ડ કરે છે, એનો સ્વભાવ બી કેરી ફોરવર્ડ કરે છે થોડે ઘણે અંશે, અને ડેફિનેટલી એના કર્મો તો કેરી ફોરવર્ડ કરે જ છે. પર્ટિક્યુલરલી એમાં જે આધ્યાત્મિક કર્મો હોય એને તો ડેફિનેટલી કેરી ફોરવર્ડ કરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આધ્યાત્મિક કર્મોનો જે બીજ હોય છે એનો કદી નાશ થતો નથી, અને નેક્સ્ટ જન્મમાં એનાથી જ એની કેરી ફોરવર્ડ જર્ની કરે છે. તો આ બધી ચીજ આપણે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આપણી આત્મા જ્યારે બીજી શરીરમાં પ્રવેશે છે પોતાની સાથે આ બધી ચીજ લેતી જાય છે. આ પ્રમાણે તે એક શરીર ધારણ કરે છે, અને પછી તેને ત્યાગીને તે બીજું શરીર ધારણ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણે માઇગ્રેશન પ્રોસેસ સમજાવે છે, આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં કેવી રીતે રૂપાંતર કરે છે. હવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે, જે મનની આસપાસ જૂથમાં એકત્ર થયેલા હોય છે. હવે આમાં એક ચીજ સમજવાની છે, આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આ પ્રમાણે જીવ, એટલે કે આ પ્રમાણે સમજી ગયા આપણે ગયા શ્લોકમાં કેવી રીતે બીજું સ્થૂળ શરીર ધારણ કરે છે, એટલે કે બરોબર એ બી સમજી ગયા આપણે. પછી શું કહે છે, અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય. અહીંયા અમુક પ્રકારનો મિનિંગ શું છે કે ભાઈ માની લો જરૂરી નથી કે ઈ આત્મા મનુષ્ય દેહ છોડ્યો હોય તો પાછું મનુષ્ય દેહમાં જ જાય, એની ઉછલી ગતિમાં બી જાય, અથવા તો નીચે બી નીચલી યોનિમાં બી જાય. ઉપરની લોકમાં જાય તો માની લો કોઈ દેવી દેવતાઓના લોકમાં બી જાય તો હોઈ શકે ને થોડો મનુષ્ય જીવ મળે, અને પ્લસ એની ઉચ્ચતર ગતિ બી થાય. પણ જો નીચલી યોનિમાં જાય તો એને ગમે તે બીજું શરીર બી મળી શકે છે. હાથીનું બી શરીર મળે છે, ટાઈગરનું બી શરીર મળે છે, કે માછલીનું બી શરીર મળે છે, ડિપેન્ડિંગ ઓન એના કર્મો પ્રમાણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણા કર્મોનું જે ફળ હોય છે એ પ્રમાણે આપણા આગલા જન્મમાં કેરી ફોરવર્ડ થાય છે, અને એ પ્રમાણે અમુક પ્રકારના કાન, હવે જેમ કે મનુષ્યને અહીંયા કાન હોય તો હાથીના આવા જ કાન આ જ જગ્યાએ ન હોય, એની આજુબાજુ પણ બીજા ટાઈપના કાન હોય, ટાઈગરને બીજા ટાઈપના કાન હોય, માછલીના કાન પાસે એટલે સાંભળવાની જે ઇન્દ્રિય હોય એ ટાઈપની બીજી રીતે વિકસેલી હોય. એવી રીતે જે બધી જ આપણે 5 પ્રકારની ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રિયો કરેલી છે, કાન, આંખ, જીભ, નાક અને સ્પર્શેન્દ્રિય. સ્પર્શેન્દ્રિય એટલે કે આપણે સ્કિન, એટલે કે બધાની 5 ઇન્દ્રિયો પ્રાપ્ત કરે છે, જે મનની આસપાસ જૂથમાં એકત્ર થાય છે. મન બધામાં હોય છે, પણ એની આસપાસ અલગ અલગ કોમ્બિનેશનમાં અને કેવી રીતે થાય, અહીંયા કાન હોય, અહીંયા આવી રીતે શેપના કાન હોય, ડિફરન્ટ ઓલા કાન હોય, એવી રીતે એમ બધું હોય. ઘણી વાર કોક ઇન્દ્રિય ઓલરેડી અંદર હોય, એમ બધા ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ ડિસ્ક્રાઇબ કરે છે કે જેવું જીવવું શરીર પ્રાપ્ત કરે એવી રીતે બધી એની ઇન્દ્રિયો ત્યાં પાછી જઈને એકઠી થઈ જાય છે મનની આજુબાજુમાં. એ રીતે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે.
હવે આ બધું આપણે ઇન્દ્રિય અને બધાનો એક વિશિષ્ટ સમૂહ બની જાય છે. એટલા માટે આપણે શું કહીએ છીએ, આપણે આ શરીરને આપણે કહીએ છીએ દુઃખાલયમ શાશ્વતમ, એટલે કે ફરીથી પાછું એવું કોઈ બીજું શરીર પામે અને એમાં પ્રમાણે પાછી એની જર્ની શરૂ થઈ જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા શ્લોકમાં સમજાવે છે કે કેવી રીતે પેલા શ્લોકમાં સમજાયું માઇગ્રેટ થાય છે અને માઇગ્રેટ થયા પછી બી કેવી ટાઈપનું શરીરને એ પ્રાપ્ત કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે કે આ બધી ચીજ જે પ્રોસેસ છે, ભગવાન શ્રી કૃષ્ણે જે સરસ મજાની સરસ રીતે ડિસ્ક્રાઇબ કરી, એ કહે છે કે મૂર્ખ મનુષ્યો, એટલે કે જેને આ બધી ચીજનું કોઈ જાતનું જ્ઞાન હોતું નથી, સમજી શકતા નથી, કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે તે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. એટલે કે કરંટ લાઈફમાં બી પોતે પ્રકૃતિના હિસાબે કઈ ટાઈપનું શરીર ભોગવી રહ્યા છે એ પણ એને ખ્યાલ નથી હોતો કે જે મને આ મનુષ્ય જીવન મળ્યો છે, મારો એને કેવી રીતે યુઝ કરવો જોઈએ, કારણ કે એ બધું પણ એને જ્ઞાન હોતું નથી. જસ્ટ લાઈક પોતાની પણ એક જાનવરની જિંદગી ઘણીવાર એવા જીવતા હોય છે. આપણે કહીએ ને કે તું તો ગધેડા કરતા એક બદતર જિંદગી જીવસ. તો ઘણીવાર આ બધી ચીજ જે છે ને એકદમ એકચ્યુઅલમાં ફેક્ટ હોય છે, કારણ કે આ બધી ચીજોનું જ્ઞાન હોતું નથી. અને પછી ડેફિનેટલી પોતે કેવી રીતે શરીર છોડે છે એ પણ જ્ઞાન હોતું નથી. એમને એમ વયો જાય. એને મરતી વેળાએ આવ્યા બધા વિચારો આવે કે ભાઈ મારે આમ કરી લેવું, મારે એમ કરી લેવું, મારી આ ઈચ્છા બાકી રહી ગઈ, મારી ઓલી ઈચ્છા બાકી રહી ગઈ, મારા વિલમાં મેં આમ કર્યું છે, મારે વિલને આમ ચેન્જ કરવી છે, એવી રીતે. અને કારણ કે આપણે જોઈ ગયા છે કે મરતી વેળા બી જોઈ ભગવાનને યાદ કરે સાચા મનથી, સાચી લાગણીથી અને સાચી શ્રદ્ધાથી, તો પણ એની મુક્તિ અથવા મોક્ષ થઈ શકે છે. જે આપણે ભરત મહારાજની સ્ટોરીમાં જોયું હતું અને અજામિલની સ્ટોરીમાં બી જોયું હતું આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતે કેવી જિંદગી જીવી રહ્યો છે, પોતાના ગુણો દ્વારા એ પણ એને ખબર નથી હતી, અને મરતી વેળા બી પોતે સુધરતો નથી, અને કેવી રીતે શરીરને છોડીને વયો જાય છે, નોબડી નોઝ. એટલે કે આ રીતે ભગવાન સમજે, પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે હોય છે તેઓ આ સર્વ જોઈ શકે છે. હવે આપણે જોઈએ કે જે માણસ છે ને જ્ઞાની હોય, હવે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે સર્વ જોઈ શકે છે. જોઈ શકવાનો મતલબ શું છે કે ભાઈ આપણે માની લો જ્ઞાની છીએ, આપણે આ બધું જ્ઞાન મેળવી લીધું, આપણે એ રીતે ભગવાનની ભક્તિમાં લાગી ગયા અને સારી એવી પ્રગતિ બી કરી, તો આપણને જયારે મરતી વેળા છે ને સૌથી પહેલા તો છે ને જે ઘણી વખત જે બધા પ્રોબ્લેમ હોય છે ને, જન્મ મૃત્યુ જરા વ્યાધિ એટલે કે બુઢાપાનો સાથે પ્લસ ડિઝીઝ ને બધું છે ને, એ ઘણા ઓછા આવે છે. અને આપણને પોતાને ખબર પડી જાય છે કે મારું મૃત્યુ છે ને બરાબર છે, હવે આ રીતે આસ્તે આસ્તે પાસે આવી રહ્યું છે અને હું શાંતિથી આરામથી વયો જઈશ. એ બધી જ્ઞાન એને ઓટોમેટિક ઘણીવાર અંદરથી જ અંતસ્ફૂર્ણા અને ઇન્ટ્યુશન થાય છે. ઘણીવાર તમે જોજો માણસો શું છે, કોઈ જાતની કોઈ બીમારી કે કાંઈ નથી હોતું, જસ્ટ આમ બેઠા બેઠા ઓકે આમ બેઠા છીએ અને આમ. આનો એક તમને એક દાખલો આપું. આપણે આપણા પ્રેસિડેન્ટ હતા અબુલ કલામજી. આવી સ્ટેજ ઉપર બોલતા બોલતા ઢગલો થઈને પડી ગયા અને મૃત્યુ પામ્યા. તો બસ એવી રીતે આવી જે બધી સારી સારી જે આત્મા હોય છે ને, એ એના કર્મ કરતા કરતા જ ક્યારે કેવી રીતે વયા જાય ને એ બધું એને અંદરથી પોતાને ખબર પડી ગઈ હોય છે કે ભાઈ મારા હવે થોડાક દિવસો બાકી રહ્યા છે, મારે આવી રીતે જવાનું છે અને આ રીતે થઈ જશે. પણ તેમ છતાં એ લોકો કન્ટિન્યુ કરતા હોય છે અને એવી રીતે વયા બી જાય છે, ખબર જ નથી હોતી. ઇવન એવા એવા દેખલા મેં સાંભળ્યા છે કે જસ્ટ ભગવાનનું નામ લેતા લેતા, માળા કરતા કરતા, ભગવાનની આપણે સવારના પોરમાં જે પૂજા ને બધું કરતા હોય એ કરતા કરતા એ મોટા ઉંમરના જે હતા એજેડ નહીં, ઓલરેડી ત્યાં પડી ગયા અને બસ મૃત્યુ પામ્યા. કોઈ જાતની કોઈ બીમારી કે કઈ હતું જ નહીં. તો આ રીતે આપણે એ બધા કેટેગરીમાં જાણી શકીએ છીએ કે પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જ બધું જોઈ શકે છે. એટલે કે એને પોતે ઇનડાયરેક્ટલી અનુભૂતિ થઈ જાય છે. અને ઘણી વાર તો તમે જોજો કે ભાઈ એવા એવા કિસ્સા બી સાંભળેલા છે કે ભાઈ 2-4 દિવસ પહેલા છે ને એ કંઈક એવું ચીજ કરીને જાય અને એના મનમાંથી આમ નીકળી બી જાય. બસ હવે ઠીક છે, થોડાક દિવસ છે ને 1-2 દિવસ તું જોઈ લેજે, આમ કરી લેજે, આમ કરી લેજે, પછી હું કદાચ આવી શકું કે ન આવી શકું, પાક્કું નહીં. અનાયાસે એના મનમાંથી એવું નીકળી જાય ક્યારેક, અને ફેક્ટ થાય એકચ્યુઅલી. 2 દિવસ પછી આપણને ખબર મળે, અરે એ ભાઈ ગુજરી ગયા. લે 2 દિવસ પહેલા તો આવ્યા હતા મારી ઓફિસમાં અને મને આમ કહીને ગયા હતા. ત્યારે આપણને અહેસાસ થાય, હા એના છેલ્લા શબ્દો આ ટાઈપના હતા. તો આ બધું જ એ લોકોને અનુભૂતિ થઈ જાય છે, જાતનો અહેસાસ થઈ જાય છે કે ના ભાઈ હવે હું જવાનો છું. તો આ રીતે જે સ્ટુપિડ રીતે પિક્ચર છે. આ બિચારો માણસ છે જે માની લો અજ્ઞાની છે, એને કઈ ખબર નથી કે પોતાની આમાં શું થયું છે, અને એવી જ રીતે પછી મેકેનિક આવે છે અને તરત એની ગાડીને જોઈ દેશે કે શું પ્રોબ્લેમ છે. તો જેને આવી રીતે પોતાનું લાઈફ ચલાવતા આવડતી હોય એ બધું જાણી જતા હોય.
હવે એ જ રીતે એને આગળ કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આત્મા સાક્ષાત્કારમાં સ્થિત થયેલા. એટલે આ બધા મનુષ્યો જે છે ને ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ ને એના ઓલરેડી આત્મ સાક્ષાત્કાર અંદર થઈ ગયો હોય છે, અથવા એને થોડી ઘણી અનુભૂતિ થઈ ગઈ હોય છે, અહેસાસ થઈ ગયો હોય છે, પોતે અંદરથી ફીલ કરી શકે છે અંતસ્ફૂર્ણાની બધા દ્વારા. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા અથવા તો પ્રયત્નશીલ આત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે કશું થઈ રહ્યું છે. ઇટ ઇઝ અ ગોન કેસ. બધા એ લોકોને કાંઈ કરતા કાંઈ ખબર નથી હોતી, કારણ કે એ લોકો ગમે તેટલો પ્રયત્ન બી કરે આત્મ સાક્ષાત્કારમાં એ લોકોનો કોઈ એવી અનુભૂતિ જ નથી, કારણ કે એવું જ્ઞાન જ નથી. ખાલી એને હોય શકે એવા શબ્દો સાંભળેલા હોય અને એમાં કદાચ માનતો બી ન હોય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં સમજાવે છે. હવે 13મો શ્લોક જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ પાછું જરાક ટોપિક ચેન્જ કરે છે. આ આખા અધ્યાયમાં 20 શ્લોકા છે, પણ 20 શ્લોકમાં શું છે બધી ડિફરન્ટ ચીજ ભગવાન શ્રી કૃષ્ણે કવર અપ કરેલી છે. અને લાસ્ટમાં જઈને પોતે કહે છે કે હું પુરુષોત્તમ છું, કે જેના ઉપરથી આ અધ્યાયનું નામ પડ્યું છે પુરુષોત્તમ યોગા. તો હવે 13મા ચીજમાં પાછી ભગવાન શ્રી કૃષ્ણ થોડી બીજી ચીજ આપણને કહે છે કે હું દરેક ગ્રહોમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે સૌથી પહેલા આ એક અહીંયા સમજી લઈએ, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. એટલે કે જેટલા ગ્રહો હશે, આપણે તો ખાલી પૃથ્વીના ગ્રહને જાણીએ છીએ, પણ એવા કેટલાય ગ્રહો હશે જે આપણે આગલા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું છે કે બધાને હું પ્રવેશ કરું છું અને બધા ગ્રહો મારા થકી જ છે. તો આ બધા છે જે છે બધા ગ્રહોમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પ્રવેશ કરું છું. એટલે કે ને કે ભગવાન શ્રી કૃષ્ણ તો ઓલરેડી રાઈટ ઓફ એડમિશન જે છે એ બધી જગ્યા ખુલેલા છે, કારણ કે પોતાના થકી છે એને જ્યાં જવું હોય ગ્રહોમાં પોતે જઈ શકે છે. કોઈ એને કોઈ ટિકિટ બિકિટ કે કઈ જરૂર પડતી નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ જઈ શકે છે. એ રીતે કહે છે કે હું બધા દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. અને આ ચીજ બહુ સરસ છે. અને મારી શક્તિ દ્વારા, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ દ્વારા, 3 ટાઈપની શક્તિ છે, એમાંની એક શક્તિ દ્વારા, બાહ્ય શક્તિ દ્વારા જે છે એક્સટર્નલ પોટેન્સી જેને કહીએ છીએ આપણે, તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. તેવું એટલે કોણ? તો કે આ દરેક ગ્રહો. એટલે કે મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. આપણે જોઈએ છીએ કે આ બ્રહ્માંડ અથવા યુનિવર્સ અથવા આકાશ જે છે એમાં કેટલા તારાઓ, કેટલા સૂર્ય, કેટલા ગ્રહો, કેટલું ઓલું પ્લેનેટ છે બધું હશે આપણને ખબર નથી. અને બધા શું છે ભ્રમણ કક્ષામાં રહે છે, એટલે કે પોતાની ઓર્બિટ ઉપર ઘૂમે છે. અને ઈ ઓર્બિટ ઉપર ઘૂમવાથી સાથે સાથે એ લોકો સનની આજુબાજુ બી રિવોલ્યુશન કરે છે, એટલે ઘૂમે છે. એટલે કે 2 ટાઈપની દરેક પ્લેનેટની આપણે મુવમેન્ટ હોઈ શકે, એક તો રોટેશન મુવમેન્ટ અને બીજી રિવોલ્યુશન મુવમેન્ટ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી શક્તિ દ્વારા. એટલે કે શક્તિને આપણે જો સાયન્ટિફિકલી જોઈએ આપણે તો જેમ કે લોર્ડ ન્યૂટન શું આઇઝેક ન્યૂટને લો ઓફ ગ્રેવિટેશન બનાવ્યો હતો. બનાવ્યો હતો નહીં, પણ ડેફિનેટલી રાધર આવિષ્કાર કર્યો હતો કે ભાઈ આ બધી ચીજો જે છે બ્રહ્માંડમાં અને બધામાં સ્થિત છે એ શેના દ્વારા સ્થિત છે? તો કે લો ઓફ ગ્રેવિટેશન દ્વારા. કે ભાઈ લો ઓફ ગ્રેવિટેશન હતો કે બધી ચીજો પોતાના તરફ એને આકર્ષિત કરે છે અને એ પ્રમાણે ઘૂમે છે. અને એક સરસ મજાનું ઇક્વેશન બી એમણે આપેલું હતું કે ભાઈ લો ઓફ ગ્રેવિટેશનનું ઇક્વેશન શું છે એ રીતે. તો હવે આ જો જોવા જઈએ તો ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ તો જે 5000 વર્ષ પહેલા જે ભગવાન આ ગીતા સમજાવી અર્જુનને સંભળાવી, એમાં કીધું છે કે ભાઈ આ બધું ભ્રમણ કક્ષામાં મારી શક્તિ દ્વારા છે. તો ડેફિનેટલી લો ઓફ ગ્રેવિટેશન તો ત્યારે બી હતો અને આજે બી છે. તો ન્યૂટને એવું મોટું શું ચીજ ગોતીને આપી આપણને? કોઈ નવી ચીજ તો ગોતીને નથી આપી ને. જસ્ટ એક આમાંથી એક એને પોતે કીધું હશે કે ભાઈ ભ્રમણ કક્ષા મારીએ છે, શેના દ્વારા રહીએ છે? તો જસ્ટ એક ખાલી ગોતીને આપી દીધું કે આ એક ટાઈપનું ઇક્વેશન ને લો બનાવીને આપણી સામે રાખી દીધો. આપણે જે આપણે ઘણી વાર કહીએ છીએ ને કે ઘણું મોટું સાયન્ટિસ્ટ ને બધું કર્યું, તો આપણું જે શાસ્ત્ર ને બધું છે ને એ બધા કરતા સર્વોપરી સાયન્ટિસ્ટ બેઠા છે એમાં. અને એ લોકો બધા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કીધેલું છે. અને એવા આજની તારીખમાં એટલા બધા વેદો ને બધામાં એમાં સરસ બધા આપણે ઉપાયોને લખેલા છે જે આજના ડોક્ટર લોકો બી ઘણી વાર નથી જાણતા. તો આ રીતે એક આપણે જોયું કે ચાર્લ્સ ડાર્વિનની થિયરી ડિફીટ થાય છે. અને આ અધ્યાયમાં આ શ્લોક દ્વારા આપણે જોઈએ છીએ કે લો ઓફ ગ્રેવિટેશન જે બનાવ્યો એ કોઈ નવી ચીજ નહોતી, ઓલરેડી તો એ હતી જ ત્યારે. તો આપણે સમજી શકીએ છીએ આ શ્લોક દ્વારા. અને પછી હજી એ કહે છે કે હું ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે આજે આમાં જોજો કે ભાઈ આપણે સૌથી પહેલા તો સૂર્યની શક્તિ છે વનસ્પતિઓ અને પ્લાન્ટ ની બધા માટે બહુ જરૂરી હોય, કારણ કે આખી ફોટોસિન્થેસિસ પ્રોસેસ ને બધું થાય.
પણ ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હવે આજે ઘણીવાર છે ને આપણે ઓર્ગેનિક ફાર્મિંગ તરીકે નવું નીકળ્યું છે. હવે જે ઓર્ગેનિક ફાર્મિંગ હોય છે ને એમાં પણ છે ને ઈ લોકો આપણે જોજો તમે સ્ટડી કરજો અને આપણા વેદાસમાં છે ને ઈ વેદાસમાંથી જ એકચ્યુઅલી ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું આવેલું છે. એમાં છે ને બહુ સરસ રીતે ડિસ્ક્રાઇબ કરેલું છે કે ચંદ્રની જે પ્રમાણે પોઝિશન હોય છે અલગ અલગ આપણે એના પ્રમાણે ઘણીવાર દરિયામાં ભરતી ઓટ ને બધું આવે છે, ચંદ્રગ્રહણ થાય છે, સૂર્યગ્રહણ થાય છે, બધું થાય છે. પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એ ત્રણેયના પોઝિશન પ્રમાણે ઘણી બધી ચીજો ડિટરમાઇન થાય છે અને ઘણા લોકો એના ઉપર મોટું મોટું સંશોધન બી કરી રહ્યા છે. તો જે આપણા વેદાસમાં છે ને બધી ચીજો લખેલી છે કે ભાઈ ચંદ્રની જે પ્રમાણે પોઝિશન હોય ને એટલે કે જે પ્રમાણે બધી વનસ્પતિઓ ને બધું જે છે એમાં જે અમુક ટાઈપના રસ હોય અથવા અમુક ટાઈપનો સ્વાદ હોય અથવા અમુક ટાઈપની એમાં સુગંધ હોય એ બધી એના ઉપર કેવી રીતે એફેક્ટ થાય છે એ બહુ સરસ રીતે વર્ણવેલું છે. અને એ ચીજ આખી આપણે એના ઉપરથી જ ઓર્ગેનિક ફાર્મિંગ અત્યારે જે નવું નીકળ્યું છે એ ચાલી રહ્યું છે. તમારે ગૂગલમાં એમાં સર્ચ કરવું હોય તો તમે એકવાર સર્ચ કરીને જોજો કે આ બધી ચીજો ચંદ્રની મુવમેન્ટ એના બધાની સાથે કેવી રીતે સંકળાયેલી છે ઓર્ગેનિક ફાર્મિંગ અને વિથ રિસ્પેક્ટ ટુ વેદાસ બી જોજો એમાં બી તમને ઘણું બધું રિસર્ચ ની મળી જશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા શ્લોકમાં એ ટાઈમમાં કહે છે કે હું ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. અને આને હજી ઓર થોડું આપણે એડવાન્સમાં સમજીએ ને તો આપણી જે રોટેશન રિવોલ્યુશન મુવમેન્ટ જે થાય છે, દિવસ રાત્રિ થાય છે, સિઝન ચેન્જ થાય છે, એ બધી ચીજ છે ને આપણામાં આપણે કવર કરી શકીએ છીએ. જેમ કે સમુદ્રમાં ભરતી અને ઓટ આવે છે એ બધું ચંદ્રના મુવમેન્ટ દ્વારા થતું હોય છે. એનાથી આપણે કનેક્ટ કરી શકીએ છીએ વનસ્પતિને અને વનસ્પતિની સાથે આપણે કનેક્ટ કરી શકીએ છીએ ભ્રમણ કક્ષામાં જે અર્થની જે બધી મુવમેન્ટ છે કે કેવી રીતે એ 24 કલાકમાં ફરી રહી છે અને કેવી રીતે 365 દિવસનું આપણું વર્ષ થયું છે. આ બધી ચીજ ઘણી જ આપણે જેટલી ડીપ સ્ટડી કરશું ને એમાંથી બધા આપણને તારણ નીકળી શકે છે. અત્યારે તો આપણે એટલો ટાઈમ નથી, નહીં તો અધરવાઇઝ ઇટ ઇઝ અ વેરી બહુ ડીપ મિનિંગ વાળો આ શ્લોક છે આપણે. હવે આપણે જોઈએ 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું જીવ માત્રમાં શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. હવે અહીંયા પણ છે ને બહુ સરસ છે સમજવાની છે આપણે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ. હવે જઠરાગ્નિ એટલે આપણે જાણીએ છીએ કે આપણા ઇન્ટેસ્ટાઇનમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે અને એને જઠરાગ્નિ શું કામે કહેવાય છે તો કે હાઇડ્રોક્લોરિક એસિડ જેમ કે અહીંયા ફોટો બી આપેલો છે એ હાઇડ્રોક્લોરિક એસિડ હંમેશા થોડુંક બર્નિંગ સેન્સેશન હોય, આપણને જલન થાય. ડેફિનેટલી કોઈ બી એસિડથી જલન તો થતી જ હોય પણ એમાં નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડથી વધારે થાય અને હાઇડ્રોક્લોરિક એસિડ જે છે ને સૌથી માઇલ્ડ એસિડ કહેવાય છે અને એની થોડી જલન હોય પણ એ હંમેશા એની જલન કરવાની જે પ્રક્રિયા હોય હંમેશા કન્ટિન્યુઅસ રહે, એ કોઈથી નાશ ન પામે. એટલે જ્યાં સુધી એસિડ હોય એસિડનો તો નેચર જ છે ને કે જલન સેન્સેશન થવી જોઈએ. એટલે એ રીતે આપણે જઠરાગ્નિમાં એ જલન રૂપી જે છે એટલે એને કહેવાય છે જઠરાગ્નિ. એટલે કે કન્ટિન્યુઅસ એક જાતની ફાયર અથવા તાપ એમાંથી નીકળતો જ હોય એસિડમાંથી. અને પછી કે છે હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને એટલે કે શું આપણે જે ઓક્સિજન અંદર લઈએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ એ છે શ્વાસ પ્રશ્વાસ. હવે જે અંદર હાઇડ્રોક્લોરિકની જે ગરમી જે છે એને કન્ટિન્યુઅસ ચાલી રાખવા માટે આપણે જેમ કે આગ હોય, આગને શું આપણે ઓક્સિજન જાય તો એ આગ ઓર ભડકે અને કાર્બન ડાયોક્સાઇડ જાય તો આગ બુઝાઈ જાય. તો એવી જ રીતે જે હાઇડ્રોક્લોરિક એસિડની જે અગ્નિ જે છે એ અગ્નિને કન્ટિન્યુઅસ અને ઓર પ્રજ્વલિત સારી રીતે કરવા માટે આપણે ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. એટલે કે શ્વાસ પ્રશ્વાસમાં રહીને એટલે કે આપણે અંદર જે ઓક્સિજન લઈએ છીએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે, એનો કહેવાનો મતલબ એમ છે. અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. હવે 4 પ્રકાર આપણે કેવી રીતે અન્ન પાચન કરીએ છીએ તો કે ભાઈ ચબાવીને, ચાટીને, ચગડીને અને પૂરેપૂરું ગળીને. આ 4 પ્રકારે આપણે ખાઈએ છીએ. કોઈ બી અન્ન હોય આપણે જેમ કે કોઈ આપણે અનાજ ખાતા હોય તો આપણે એને ચબાવીને ખાઈએ. દવાની ટીકડી હોય તો આપણે ગળી જઈએ. કોઈક એવું લિક્વિડ જેવું સેમી લિક્વિડ જેવું હોય તો આપણે એને ચાટીને ખાઈએ અથવા તો કોઈ ચીજ ચગડવા જેવી હોય જેમ કે પીપર ચોકલેટ એવું કઈ હોય તો આપણે મોઢામાં નાખીને ચગડીને પછી ખાઈએ. આ 4 પ્રકારે આપણે ખાઈ શકીએ. હવે 4 પ્રકારે ખાધા પછી જે આપણા નીચેમાં જે ડાયજેશન સિસ્ટમ જે છે સ્મોલ ઇન્ટેસ્ટાઇન ને બધામાં તો એ જે થાય છે એ ડાયજેશન સિસ્ટમ બી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે હું 4 પ્રકારના અન્નનું પાચન કરાવું છું એટલે કરું છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણી જે ડાયજેશન પ્રોસેસ છે એ પણ કોના થકી થાય છે એ આપણને સમજાવે છે.
એટલે કે એક ચીજમાં સાયન્સ આવી ગયું, જ્યોગ્રાફી આવી ગયું, આખા અધ્યાયમાં કેટલી બધી ચીજ આવી ગઈ. આપણે ફિઝિક્સ આવી ગયું અને કેમેસ્ટ્રી બી આવી ગયું. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, જ્યોગ્રાફી બધું આવી ગયું. આપણે આ જોઈએ તો આ અધ્યાયમાં કેટલી બધી ચીજ આમાં આવેલી, ઘણી બધી ડિફરન્ટ ચીજ છે આમાં. હવે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું દરેકના દરેક જીવના હૃદયમાં રહેલો છે. આપણે જે કાંઈ પણ જીવ છે બધાના હૃદયમાં આપણે રહેલો છે, આપણે જાણીએ છીએ. અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. હવે આ પણ છે ને બહુ સરસ સમજવાની ચીજ છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધાના હૃદયમાં હું રહેલો છું, બરાબર, ઓકે. અને મારાથી જ સ્મૃતિ એટલે કે મેમોરી, જ્ઞાન એટલે કે નોલેજ, અને વિસ્મૃતિ એટલે કે ભૂલવાની શક્તિ. હવે આપણે મેમોરી તો ચાલો સમજી ગયા કે ભાઈ એ આપણા બ્રેઇનમાં ને એમાં થાય છે, આપણે એને સ્ટોર કરીએ છીએ એટલે થાય છે. જ્ઞાન બી ચાલો આપણે કંઈક વાંચ્યું, સાંભળ્યું, બોલ્યા કે બધું સાયમ કરીને આપણે થોડું ઘણું જ્ઞાન મેળવ્યું. વિસ્મૃતિ, હવે બ્રેઇનમાંથી જાય છે કેવી રીતે? આપણે ભૂલી કેમ જઈએ છીએ? કેવી રીતે ભૂલી જઈએ છીએ? આની પાછળ કોઈ સાયન્સ આપણને કોઈ લોજિક આપણને આજ સુધી સમજાવી શક્યું છે? એક સ્ટુડન્ટ બિચારો ઘણું બધું વાંચી કરીને જાય, ઘણી બધી મહેનત કરે, અને એકદમ સડનલી એની સામે ક્વેશ્ચન પેપર આવે. જેવું ક્વેશ્ચન પેપર આવે, આખું માઇન્ડ એનું બ્લેન્ક. અરે, મેં તો આટલા 2-3 મહિના સુધી વાંચ્યું હતું, શું થયું? કઈ સમજાતું જ નથી. કેવી રીતે થયું? મેં પોતે એક્ઝામ્પલ જોયા છે. અમારી ઓફિસમાં ઘણા લોકો બિચારા સીએ ની એક્ઝામ આપતા, પ્રિપેરેશન કરીને જાય, આવીને કે સર ખબર ન પડી શું થયું, પેપર આવ્યું ને કઈ સમજાણું જ નહીં, એમ લાગે હું કઈ બધું ભૂલી જ ગયો છું. ગજબ છે. આ બધું ક્યાંથી થાય છે? આજ સુધી સાયન્સ આપણને કોઈ ચીજ આપણને ડિક્લેર સરસ રીતે સમજાવી શક્યું જ નથી. તો અહીંયા આપણને એનો જવાબ આપે છે કે મારાથી સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ. ડેફિનેટલી આજે યંગર જનરેશન જે આપણે સ્ટુડન્ટ એ લોકો હોય, એ લોકો આ ચીજ બહુ ખ્યાલ રાખવી જોઈએ. જો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને બધુંમાં કરતા હોય તો હોઈ શકે કે આવી બધી વિસ્મૃતિ એ લોકોને ક્યારેય ન થાય. ટુ બી ઓન ધ લાઇટર સાઇડ. પછી કે છે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. એટલે બધા વેદોમાં અલ્ટિમેટલી એસેન્સ શું છે? તો ભગવાન શ્રી કૃષ્ણને જાણવા, એના માટે જ્ઞાન મેળવવું, એની પ્રાપ્તિ માટે ભક્તિમાં જાણવું, એ બધાનો સારાંશ છે. નિસંદેહ હું જ વેદાંતોનું સંકલન કરતા છું. એમાં કોઈ ડાઉટ નથી કે ભગવાન શ્રી કૃષ્ણ જ વેદોનું સંકલન કરતા છે. ઘણા લોકો એવા જે એથિસ્ટ લોકો હોય છે કે વેદોમાં તો આખા ભગવાન શ્રી કૃષ્ણનું કઈ નામ જ નથી. તો ભાઈ વેદોનો જે દરેક મંત્ર જે છે એ ઓમ થી શરૂ થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણે પહેલા જ કીધેલું હતું 10મા અધ્યાયમાં કે વેદોમાં ઓમકાર હું છું. તો પછી આ તો આનાથી મોટો એવિડન્સ ક્યાં મળે? તેમ છતાં બી લોકો કહે છે ના, વેદોમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ જ નથી. એટલે નહીં. તો અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વેદોનું સંકલન કરતા હું છું, એટલે કે પ્રોડ્યુસર જ હું છું. અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ વેદોનો જ્ઞાતા છે. હવે આપણે જોઈએ 16મા-17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે આપણે ઓલમોસ્ટ એન્ડ તરફ આગળ વધી રહ્યા છે. જીવના બે પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત પતનશીલ હોય છે, અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત હોય છે. એ આપણે ઓલરેડી જે ઓલો ડિફરન્સ જોઈ ગયા હતા એમાં કવર થઈ જ ગયું કે ભૌતિક દુનિયા જે છે એ ટેમ્પરરી છે, આધ્યાત્મિક દુનિયા પરમાનન્ટ છે. અને ચ્યુત અને અચ્યુતનું મિનિંગ આપણે જોઈએ તો ચ્યુત એટલે કે હજી એક અક્ષર વર્ડ આવશે, શર અને અક્ષર. એટલે ચ્યુત અને અક્ષર એ બંને શ, એટલે ચ્યુત અચ્યુત, શર અક્ષર. હવે એનો મિનિંગ જે છે આપણે ચ્યુત અને શર નો કે ભાઈ ચેન્જેબલ અને પેરિશેબલ, એટલે કે એ હંમેશા ચેન્જ થતું રહે છે અને એ નાશ બી પામતું રહે છે, એટલે કે ઉડી બી જાય. પેરિશેબલ એટલે કે નાશ પામે એવું. અને અચ્યુત મીન્સ આપણે નોન ચેન્જેબલ અને નોન પેરિશેબલ એવી રીતે લેવાનું છે. પછી 17મા શ્લોકમાં કહે છે આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે, અને જેઓ ત્રણેય લોકમાં સર્વનું પાલન કરી રહ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે આસ્તે પુરુષોત્તમની ડેફિનેશન આપવા જઈ રહ્યા છે. એટલે એ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આગળ વધે છે, કે જેના ઉપરથી આ નામ છે પુરુષોત્તમ યોગ. એટલે કે આ બધા ઉપરથી એક પુરુષ પરમાત્મા છે કે જેઓ અવિનાશી ભગવાન છે, અને જે ત્રણ લોકના આપણે સર્વનું પાલન કરતા છે. 3 લોક એટલે ક્યાં? આપણે એક ગોલક ચાર્ટ જોયું તો આપણે જ્યારે ભૂલોકમાં લઈએ છીએ, ઉપરના લોકો બધા છે અલગ અલગ, એટલે કે એમાં ઇન્દ્રિય લોક, દેવલોક ને બધા બ્રહ્મલોક ને બધા આવી ગયા, અને નીચેમાં આપણે પાતાલ ને બધા જે છે એટલે કે ત્રણેય લોકોના પાલન કરતા છે અને સર્વસ્વ છે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું શર તથા અક્ષર. એ જ રીતે ચ્યુત અચ્યુત શર અક્ષર, પેરિશેબલ અને ચેન્જેબલ, અને નોન પેરિશેબલ અનચેન્જેબલ. એવી રીતે શર તથા અક્ષર બેવથી પર છું, અને હું સર્વોત્તમ છું. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સુપ્રીમેસી એસ્ટાબ્લિશ કરે છે ફરીથી, અને કહે છે કે તે કારણે આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું.
અહીંયા આવી ગયું પરમ પુરુષોત્તમની ડેફિનેશન ભગવાન શ્રી કૃષ્ણે આપી દીધી કે બધા કરતા ઉપર હું સર્વોપરી બેઠો છું અને બધાનો આપણે ધારણ કરતા છું, પોષણ કરતા છું અને બધું મારા થકી જ છે અને વેદોમાં પણ હું પરમ પુરુષ તરીકે જાણીતો છું અને ત્રણે ત્રણ લોકનો હું સર્જન કરતા બી છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પુરુષોત્તમની ડેફિનેશન આપણને અહીંયા આપી. આપણે જોઈએ છીએ બધા ભગવાનને પૂજે છે, આ બ્રહ્માજી બી ભગવાનને પૂજે. આપણે કવર કરેલું છે ઓલરેડી એક સ્લાઇડમાં. ઇવન આ શંકર પાર્વતીનું બી આપણે કવર કરેલું હતું. પાર્વતી માતા જયારે ભગવાન મહાદેવને પૂછે છે કે તમે કોની પૂજા કરો છો, તો એ કહે છે કે ભાઈ હું ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરું છું. આ પણ આપણે કવર કરેલું હતું એક સ્લાઇડમાં. હવે આપણે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, ફરીથી આપણે જોઈએ કે કોઈ જાતનો ડાઉટ નહીં, કાંઈ નહીં. કારણ કે જયારે આપણે શરણાગતિ લઈએ ત્યારે ટોટલી એ રીતે આપણે શરણાગતિ લેવાની, ડાઉટ કરવાયા વગર આપણે, અને કન્ફ્યુઝન બી મોસ્ટલી આપણા બધા દૂર થઈ જાય આ બધું ચીજ જાણ્યા પછી. મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. જે આ રીતે જાણી જાય છે એમને બધું જ જાણનારો ભગવાન શ્રી કૃષ્ણ કહી દે છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. હવે આ બધું જ જાણી ગયું હોય, બધું જ્ઞાન મળી ગયું હોય, તો હવે અલ્ટિમેટલી કરવાનું શું? તો કે ભાઈ ભગવાનની ભક્તિ જ કરવાની ને. તો આ રીતે આપણે પછી ભગવાનની ભક્તિમાં સરસ રીતે પરોવવું જોઈએ. આપણું અલ્ટિમેટલી લક્ષ્ય આપણને ભગવાને આપી દીધું, મારી પ્રાપ્તિ. અને પેલા શ્લોકમાં જ કહી દીધું એવી પ્રાપ્તિ કરવા માટે તારે શું છે? અસંગ કેળવવાનો છે. અસંગ કેળીને પછી કરવાનું છે શું? તો કે ભાઈ ભગવાનની ભક્તિ કરવાની છે. એટલે ફરીથી એ જ ચીજને આખી સમરાઇઝ કરે છે લાસ્ટ શ્લોકમાં. દરેકે દરેક અધ્યાયમાં જોજો ભગવાન શ્રી કૃષ્ણ છે ને બહુ સરસ બધી ચીજનું પ્રેઝન્ટેશન કરેલું છે. પેલા ઇન્ટ્રોડક્શન આપ્યું, મિડલમાં આખું સરસ રીતે ડિસ્ક્રાઇબ કર્યું, લાસ્ટમાં જઈને પાછું એને સમરાઇઝ કર્યું. એક જે સાચા જે કે ને આપણે સ્પીકર અથવા જે વક્તાની જે આપણે ઓલી રીતે સ્ટાઇલ કહીએ ને, તો આમાંથી આપણને બહુ સરસ રીતે આપણને પ્રેઝન્ટેશન સ્ટાઇલ ને બધું બી શીખવા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ રીતે જ્ઞાન બધું ગોઠવીને અને સરસ રીતે આમ પાથીએ તેલ રેડીને અર્જુનને આપેલું છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે કે તે પૂર્ણ રીતે મારી ભક્તિમાં પરોવાઈ જાય છે. પછી આ અંતિમ શ્લોક છે આપણે, હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોમાં સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે કે આ બધા વૈદિક શાસ્ત્રોનું સૌથી ટોપમોસ્ટ સિક્રેટ પાર્ટ છે અને મેં હવે તે પ્રગટ કર્યો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવી દીધું. હવે આમાં ત્રણ આપણે જે કહીએ કે ભાઈ મોસ્ટ સિક્રેટ કોન્ફિડેન્શિયલ પાર્ટ જે આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે કહેવા માંગી રહ્યા છે એ શું છે? તો કે ભાઈ સૌથી પહેલા તો આપણે ઓલરેડી જાણી ગયા કે ભાઈ આપણે શરીર નથી, આત્મા. એ એક પાર્ટ. બીજું તો કે ભાઈ હું આત્મા જે છે પરમાત્માનો અંશ છે અને દરેકે દરેકના હૃદયમાં રહું છું. બીજી ચીજ. અને ત્રીજું ચીજ શું? તો કે ભાઈ જીવનનું લક્ષ્ય છે એ તો કે મારી પ્રાપ્તિ છે. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવાની છે, એ આપણા જીવનનું લક્ષ્ય છે. અને એ લક્ષ્ય પાર કરવા માટે આપણે શું કરવાનું છે? તો કે ભાઈ આપણે અસંગ કેળવીને ભગવાનની ભક્તિ કરવાની છે. આ ત્રણ ટોપમોસ્ટ સિક્રેટ આપણે કહી શકીએ કે ભાઈ સૌથી પહેલું આપણે શરીરની આત્મા છીએ, આત્મા આપણા હૃદયમાં વસે છે. અને ત્રીજું આપણું જીવનનું લક્ષ્ય કે ભાઈ આપણી ભગવાનની પ્રાપ્તિ છે. હવે લક્ષ્ય અને પ્રાપ્તિ કરવા માટે આપણે એને સબપાર્ટ તરીકે કરી શકીએ કે ભાઈ આપણે કેવી રીતે પ્રાપ્તિ કરવાની છે. કે ભાઈ બે રીતે, તો અસંગ કેળવીને અને ભગવાનની ભક્તિ કરીને. એટલે કે આ મેં હવે તને પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. પ્રયાસો શેના માટે? તો કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે. આ રીતે ભગવાન આપણને એક ટાઈપનો અમને સક્સેસફુલ રેશિયો બી આપણને કહી દે છે કે જો આ રીતે કોઈ કરશે તેમાં કોઈ ફેલ થવાનું નથી, પણ એના પ્રયાસો બધા સંપૂર્ણ થઈ જશે, બધા પાસ થઈ જશે એક્ઝામમાં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પણ પુરુષોત્તમ યોગમાં બહુ સરસ અધ્યાય છે. આપણે અહીંયા કમ્પ્લીટ થાય છે. ટાઈમ છે, આપણે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. છે કોઈને કોઈ પ્રશ્ન? ગુરુનાથ પ્રભુજી. ઓકે, મ્યુટ કરી દઉં છું. ઓકે, આપ અનમ્યુટ થઈને પ્રશ્ન પૂછી શકો છો. થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવતો હતો એટલે બધાને મ્યુટ કરી દીધા છે. બંગીમ પ્રભુજી કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી કોઈ પ્રશ્ન? રાજેન્દ્ર પ્રભુજી? નહીં પ્રભુ, હરે કૃષ્ણ.
અધ્યાય સમજાણો પૂરો ક્લિયર થયો? હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. Okay, એકદમ સરળતાથી સમજાવ્યું છે આજે. okay. ધન્યવાદ. Okay. ચાલો, કોઈ પ્રશ્ન નથી તો આજે વિરામ લઈએ. કાલે 16મો અધ્યાય છે દેવાસુર વિભાગ યોગ, જેમાં આપણે અસુર અને દેવી પ્રકૃતિ કેવી હોઈ શકે, કેવો એનો સ્વભાવ હોઈ શકે, કેવા ગુણ હોઈ શકે એ બારામાં જાણશું આપણે. તો હવે આપણે છેલ્લા 3 અધ્યાય સરસ રીતે સંપન્ન કરીશું અને આપ સૌને ફરીથી જોડાવા માટે વિનંતી. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સર્વેને. હરે જય શ્રી કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.